आगमी समय में स्थानिक स्वराज चूंटणी नजीक छे ते पूर्वे भारतीय जनता पार्टी द्वारा पूरजोश में तैयारी कराई रही है। भाजपा प्रदेश अध्यक्ष सीआर पाटिल द्वारा तेमनी नवी टीम की रचना करवामां आवी छे, जेमां कच्छना युवा सांसद एवा विनोदभाई चावड़ा ने प्रदेश भाजपा महामंत्री बनावामां आव्या छे। संगठन में कच्छ ने स्थान मळता जिला भाजपा नेताओं उत्साह जोवा मळ्यो हतो। संसदे संगठन और सरकार नेताओं आ सन्मान बदल आभार व्यक्त कर्यो हतो। भाजपना प्रदेश प्रमुख सीआर पाटिल द्वारा 7 उपप्रमुख, 5 महामंत्री, 8 मंत्री, कोषाध्यक्ष और सहकोषाध्यक्ष की जाहरात करी छे। खास करीने कच्छ ने संगठन में स्थान अपायु छे। विनोदभाई चावड़ा खतराणा तालुका सुखपर रोह गामना वतनी छे। भाजपा युवा मोर्चा थी तेमणे जाहिर जीवन की शुरुआत करी हती। जिला पंचायत सामाजिक न्याय समिति चेरमेन तरीके पण तेमणे जवाबदारी निभावी हती। त्यारबाद तेओ सांसद तरीके छेल्ली बे टर्मथी कच्छ मोरबीनी जनता सेवानी सेवा करी रह्या छे। ताजेतरमां देशना सांसदोनो फेम इंडिया एशिया मेगेजीन द्वारा सर्वे करायो, जेमां 25 श्रेष्ठ सांसदों विनोदभाई चावड़ा व्यवहारू कुशल सांसद तरीके सन्मान अपायुं हतुं। तेओ कच्छना प्रश्नों ने राज्य तेमज केन्द्र सरकार में रजू करीने तेना सकारात्मक उकेल माटे हमेशा प्रयत्नशील रह्या छे, जेना कारण टूंक समय में विनोदभाई चावड़ाए जनजन में उच्चाह लोकचाहना मेळवी छे। आगामी समय में स्थानिक स्वराज की चूंटणी नजीक छे ते पूर्व विनोदभाई चावड़ा ने प्रदेश भाजपा महामंत्री बनावानी महत्वनी चूंटणी लक्षी जवाबदारी सौंपवामां आवी छे। प्रदेश भाजपा महामंत्री विनोदभाई चावड़ाए प्रतिक्रिया आपता जणाव्युं के भाजपा युवा मोर्चा कार्यकर्ताओं थी मैं शुरुआत करी, आज मैंने प्रदेश महामंत्री की जवाबदारी सौंपाई छे। नाना कदना कार्यकर ने पार्टी द्वारा ऊंचो मोभो आपवामां आवे छे। केन्द्र અને રાજ્ય સરકારના નેતૃત્વમાં કાર્યકર્તાઓ સાથે રાખીને પાર્ટીનો વ્યાપ વધે તેમ આગામી ચૂંટણીમાં ભાજપને જીત થાય તે માટે તૈયારીઓ કરવામાં આવશે। પેજ કમિટીના માધ્યમથી ઘર ઘર સુધી ફરી લોકો સાથે સંકલન સાધવામાં આવશે। વિનોદભાઈ ચાવડાએ પોતાને મળેલી નવી જવાબદારી અંગે વડાપ્રધાન નરેન્દ્ર મોદી, ગૃહમંત્રી અમિત શાહ, ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા, મુખ્યમંત્રી વિજય રૂપાણી, નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલ, પ્રદેશ ભાજપ પ્રમુખ સી આર પાટીલ, સંગઠન મહામંત્રી ભીખુભાઈ દલસાણીયા સહિતનો આભાર માન્યો। આજે અમારા નવનિયુક્ત પ્રમુખશ્રી આદરણીય સી આર પાટીલ સાહેબે એમની ટીમ જાહેર કરી છે અને આ ટીમની અંદર મને મહામંત્રી તરીકેની જવાબદારી મારા શિરે મૂકી છે। સૌ પ્રથમ તો અમારા સમગ્ર હાઈકમાન્ડનો હું હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું અને વિશ્વાસ અપાવું છું કે એક યુવા મોરચાના કાર્યકર્તાથી આજે અહીંયા પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી તરીકેની જ્યારે આ મોટી જવાબદારી એક નાના કદના કાર્યકર્તાને આપી છે ત્યારે નિષ્ઠાપૂર્વક અને પાર્ટીના વિશ્વાસપૂર્વક આવનાર સમયમાં સૌ કાર્યકર્તાઓને સાથે રાખી કરી અને અમારા કેન્દ્ર સરકારનું નેતૃત્વ હોય, રાજ્ય સરકારનું નેતૃત્વ હોય, સૌ અમારા પાર્ટીના આગેવાનોના નેતૃત્વમાં અને કાર્યકર્તાઓને સાથે રાખી કરીને ખૂબ પાર્ટીનો વ્યાપ વધે અને આવનાર સમયની અંદર સ્થાનિક સ્વરાજ્યની જે ચૂંટણીઓ છે એ ચૂંટણીઓની અંદર અમારા ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ શ્રી આદરણીય સી આર પાટીલ સાહેબ જેમનું એક સ્વપ્નું છે, જેમની એક સંકલ્પ છે કે પેજ કમિટીના માધ્યમથી ઘર ઘર સુધી, બૂથ સુધી ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓની ટીમ સજ્જ થાય અને એ દિશાની અંદર અમે આગળ વધીશું અને ચોક્કસ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી સમગ્ર ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીનો વિજય થાય એ અમારો સંકલ્પ રહેશે। ફરી એકવાર દેશના પ્રધાનમંત્રી શ્રી આદરણીય નરેન્દ્ર મોદી સાહેબ, અમારા અધ્યક્ષ શ્રી આદરણીય શ્રી સન્માનીય જેપી નડ્ડા સાહેબ, આપણા એવા જ ગૃહમંત્રી શ્રી આદરણીય દેશના પૂર્વ પ્રમુખ શ્રી આદરણીય અમિતભાઈ શાહ સાહેબ, અમારા ફરી એકવાર અમારા પ્રદેશના અધ્યક્ષ સી આર પાટીલ સાહેબ, એની સાથે સાથે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી સાહેબ, ડેપ્યુટી સીએમ આદરણીય નીતિનભાઈ પટેલ સાહેબ અને સંગઠન મહામંત્રી શ્રી અમારા ભીખુભાઈ દલસાણીયા અને સમગ્ર અમારા આગેવાનો હું હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માનું છું।